નમસ્તે વિજય મિત્રો, આજે આપણે અહીં જે આપણું ચેપ્ટર ચાલી રહ્યું છે કૃષિ રસાયણ વિજ્ઞાનની અંદર, એમાં આપણે જોઈશું મુદ્દો 5.6 આપણી ચોપાસ કલી। વિદ્યાર્થી મિત્રો, અહીં એમ કહેવા માંગે છે કે આપણી ચોપાસ કલી શું કહેવા માંગે છે કે આપણી જે લાઈફ છે, જે આપણું જીવન છે, એની આસપાસ કલીમય જે છે અથવા કલીલ દ્રાવણો હોય, કલીલમય કણો હોય, એ ક્યાં ક્યાં જોવા મળે। વિદ્યાર્થી મિત્રો, આપણે જે કપડાં પહેરીએ છીએ, મતલબ કાપડ, ફર્નિચર, આ બધું જે છે એ કલીલમય કણોથી બનેલું છે। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો અમુક કલીલના જે રસપ્રદ ઉદાહરણ છે એની આપણે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આકાશ વાદળી રંગ છે। વિદ્યાર્થી મિત્રો, આકાશનો જે રંગ છે એ વાદળી રંગનો છે। હવે જે આકાશનો રંગ વાદળી રંગનો કેમ છે એનું કારણ આપણે જોઈએ। વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ કે પાણી સાથેના ધૂળના રજકણો વડે વાદળી પ્રકાશનું પ્રકિરણ થાય છે, મતલબ વાદળી પ્રકાશનું વિખેરણ થાય છે, તેને તેથી તે વાદળી રંગનો દેખાય છે। વિદ્યાર્થી મિત્રો, અહીં એક વાર અહીં જે ડબલ નો ક્વેશ્ચન પૂછાયો હતો કે આકાશ વાદળી રંગનું છે એનું કારણ શું છે, તો વિદ્યાર્થી મિત્રો, આકાશમાં શું હોય છે કે ધૂળના રજકણો હોય છે। વિદ્યાર્થી મિત્રો, આકાશની અંદર ધૂળના રજકણો હોય છે, ભેજના કણો, મતલબ કે પાણી હોય છે, એ જે ધૂળના કણો અને પાણી મતલબ કલીલમય કણો છે એના દ્વારા જે વાદળી રંગ છે એનું વિખેરણ થાય છે, અને જે વાદળી રંગનું વિખેરણ થાય છે એ આપણે આંખ સુધી પહોંચે છે અને તમને જે આકાશ છે એ વાદળી રંગનું દેખાય છે। તો વિદ્યાર્થી મિત્રો, એક વાર જે ડબલમાં પ્રશ્ન પૂછાયો છે કે આકાશ વાદળી રંગનું કેમ છે, તો તમે કહી શકો છો કે કલીલમય કણો દ્વારા વાદળી રંગનું મતલબ કે પ્રકાશના કિરણોનું વિખેરણ, એના કારણે તમને જે પ્રકાશ છે એ તમને વાદળી રંગ દેખાય છે। તો આ પ્રશ્ન છે પૂછાયેલો છે જે ડબલની અંદર, તો આકાશ વાદળી રંગનું છે એનું કારણ શું, કે આકાશમાં શું હોય છે, એક તો ધૂળના રજકણો હોય છે, પાણી હોય છે, એક પ્રકારના શું છે કલીલમય કણો છે, એના દ્વારા જે વાદળી પ્રકાશ છે એનું પ્રકિરણ ને કારણે આપણે શું થાય છે, જે આકાશ જે છે એ વાદળી રંગનો દેખાય છે। વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી ગાઢ ધુમ્મસ અને વરસાદ। વિદ્યાર્થી મિત્રો, આની અંદર પણ જે કલીલમય કણો છે, જે કલીલ છે એનો પણ રોલ છે। વિદ્યાર્થી મિત્રો, એ પણ અંદર ભાગ ભજવે છે। વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે ભાગ ભજવે છે, કે જ્યારે ધૂળના રજકણો ઠરે છે ત્યારે ભેજના બિંદુઓ આ કણો ઉપર સંઘનન પામે છે અને સૂક્ષ્મ બિંદુઓ રચે છે, જે કલીલમય કણો છે જે હવામાં તરતા હોય છે। અહીં સંઘનનને કારણે કણોનું કદ ધીમે ધીમે વધે છે, છેવટે વરસાદનું સ્વરૂપ ધારણ કરે છે। વિદ્યાર્થી મિત્રો, કે તમે જોયું છે કે આકાશની અંદર શું હોય, ધૂળના રજકણો હોય છે, તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે વાતાવરણ ઠરે ત્યારે આ ધૂળના જે રજકણો હોય, જે ધૂળના રજકણો છે એની ઉપર પાણીના સૂક્ષ્મ બિંદુઓ આવીને બેસે છે। વિદ્યાર્થી મિત્રો, આકાશમાં જે ધૂળના રજકણો હોય એની ઉપર જે પાણીના બિંદુઓ છે એ આવીને બેસે છે, મતલબ એનું સંગ્રહણ થાય છે। ક્યારે સંગ્રહણ થશે, વાતાવરણ જ્યારે ઠરશે ત્યારે। વિદ્યાર્થી મિત્રો, તો જે પાણીના બિંદુઓ છે એ શું થાય છે, કે જે હવાના રજકણો અથવા કણો છે એની ઉપર બેસે છે, મતલબ સૂક્ષ્મ બિંદુઓ રચે છે, અને જે સૂક્ષ્મ બિંદુઓ જે રચે છે એ શું છે, કલીલમય કણો છે। તો અહીં જ્યારે વરસાદ પડે છે એમાં પણ મતલબ કે કલીલમય કણોનો રોલ આવી ગયો, અહીં પણ કલીલમય કણ ભાગ ભજવે છે। વિદ્યાર્થી મિત્રો, આ જે સૂક્ષ્મ બિંદુઓ છે એ ધીમે ધીમે મોટા થશે સંગ્રહણને કારણે, કેટલે સુધી મોટા થશે, જ્યાં સુધી એ પાણી સ્વરૂપે નીચે ના આવે એટલે સુધી એ મોટા થતા થશે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ કલીલનો બહુ મહત્વ રહેલું છે। વિદ્યાર્થી મિત્રો, તો ગાઢ ધુમ્મસ અને વરસાદ આ બધામાં પણ શું છે, વિદ્યાર્થી મિત્રો, કલીલમય કણોનો રોલ છે, કલીલમય કણો ભાગ ભજવે છે।
तो आ खास याद रखो विद्यार्थी मित्रों, आगे आप जुए कि घनी बार विरुद्ध विजभार वाला वादर मड़े तो वरसाद वरसे। विद्यार्थी मित्रों शु कह मांगे के वरसाद वादर ने कारण पड़े वादर रचाय छे अने वादर ने कारण पछी वरसाद पड़े छे। तमने खबर छे वादर जे छे ए कलिलमय कण छे अथवा कलिल छे एक प्रकारनो ए आपणे सीखी गया छे। विद्यार्थी मित्रों जे वादर होय, विद्यार्थी मित्रों हवे बे विरुद्ध विजभार वाला वादरो भेगा थाय अमुक वार शुं थाय के जे विरुद्ध विजभार वाला वादरो अमुक वार भेगा थाय तो शुं थई जाय के एनुं स्कंदन थई जाय। मतलब जे अंदर कणो हता ए कणो भेगा थई जशे, भेगा थी जैसे मतलब एनु वजन वधी जशे, ए मोटा थी जशे अने नीचे बेसे, वर्षा स्वरूपे नीचे बेसे छे। तो विद्यार्थी मित्रों अहीं पण जे कॉन्सेप्ट आवे छे ए कलिलनी दृष्टिए ज आवे छे। विद्यार्थी मित्रों तो जेम के आपणे भण्या हता कि ज्यारे विरुद्ध विजभार वाला सॉल एकबीजाने भेगा करीए त्यारे एनु स्कंदन थाय छे। विद्यार्थी मित्रों आपणे भणी चुकेला छे कि ज्यारे बे विरुद्ध विजभार वाला सॉल ने आपणे भेगा करीए ત્યારે એનું સ્કંદન થાય છે, મતલબ એ ભારે ભેગા થાય છે અને નીચે બેસે છે। સેમ આ જ ઘટના ઉપર આકાશમાં થાય છે કે જ્યારે બે વિરુદ્ધ વિભારવાળા વાદળો ભેગા થશે ત્યારે શું છે એક સ્કંદનની પ્રક્રિયા થશે, મતલબ કે એ કલમે કણો ભેગા થશે, ભેગા થઈને એક મોટો સ્વરૂપ ધારણ કરશે, મતલબ એ કણોનું કદ વધશે અને એ ધીમે ધીમે નીચે વરસાદ સ્વરૂપે વરસે છે। વિદ્યાર્થી મિત્રો અહીં ધ્યાન આપો, એરોપ્લેન દ્વારા વિરુદ્ધ વિજભાર વાળા સોલ અથવા વિજભારિત રેતીના છંટકાવથી કૃત્રિમ વરસાદ વરસે છે। વિદ્યાર્થી મિત્રો અમુકવાર શું થતું હોય છે કે વાદળ રચાય છે વિદ્યાર્થી મિત્રો પણ વરસાદ નથી આવતો, તો એ સમયે જો આપણે કૃત્રિમ વરસાદ કરવું હોય વિદ્યાર્થી મિત્રો તો એ જે વરસાદ જે વાદળ છે એની ઉપર આપણે વિરુદ્ધ વિજભાર વાળા સોલનો આપણે છંટકાવ કરીએ છીએ અથવા વિજભારિત રેતીનો છંટકાવ કરીએ છીએ, પણ એ વિરુદ્ધ વિજભાર હોવી જોઈએ। દાખલા તરીકે એ જે વાદળ છે ઋણ વિજભાઈ હશે તો જે આપણે જે છંટકાવ કરીએ છીએ સોલનું એ ધન વિજભાઈ હોવું જોઈએ, તો એના કારણે પણ શું થાય છે વિદ્યાર્થી મિત્રો વરસાદ વસી શકે છે। તો આ રીતે આપણે કૃત્રિમ વરસાદનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, કૃત્રિમ વરસાદ આપણે લાવી શકીએ છીએ। વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે કે કૃત્રિમ વરસાદમાં સ્પેશિયલી સિલ્વર આયોડાઇડનો ઉપયોગ થાય છે। સિલ્વર આયોડાઇડ એક પ્રકારનો સોલ છે, એનો ઉપયોગ કૃત્રિમ વરસાદ માટે થાય છે વિદ્યાર્થી મિત્રો, એ તમે કદાચ જાણતા હશો। તો એ જે ઘટના છે એક પ્રકારની કલિલમય ઘટના છે, મતલબ કે એ પૃષ્ઠ રસાયણ વિજ્ઞાનની જ ઘટના છે વિદ્યાર્થી મિત્રો, એ પણ તમે સમજી શકો છો વિદ્યાર્થી મિત્રો। આગળ જોઈએ ખાદ્ય પદાર્થો, દૂધ માખણ હલવો ક્રીમ આ બધા જે છે એક પ્રકારના કલિલમય પદાર્થ જ છે, એને કલિલમય કણો પણ આપણે કહી શકીએ છીએ। જમીન, વિદ્યાર્થી મિત્રો અહીં જો કે ફળદ્રુપ જમીન સ્વભાવે કલિલમય છે, તેમાં ભેજ એ સમૃદ્ધિત સંરક્ષિત કલિલ તરીકે વર્તે છે। કલિલમય કણના કારણે ભેજ અને પોષક તત્વોનું અધિશોષણ થાય છે। વિદ્યાર્થી મિત્રો જે જમીન છે એ એક પ્રકારની કલિલમય કણની પ્રકૃતિ ધરાવે છે, એ કલિલમય કણની પ્રકૃતિ ધરાવે છે એના કારણે એ શું કરે છે વિદ્યાર્થી મિત્રો ભેજનું અને પોષક તત્વોનું શોષણ કરી શકે છે અને આપણે વિવિધ પ્રકારના અનાજ નું ઉત્પાદન કરી શકીએ છીએ। વિદ્યાર્થી મિત્રો જે જમીન છે એ જે અંદર જે માટીના જે કણો છે અથવા જે પણ જે વાત આપણે કરીએ એ શું છે વિદ્યાર્થી મિત્રો કલિલમય સ્વભાવ ધરાવે છે। અને ચોખ્ખું લખ્યું છે કે ફળદ્રુપ જમીન એ સ્વભાવે શું છે કલિલમય છે, કલિલમય સ્વભાવ હોવાને કારણે શું કરશે કે ભેજ અને પોષક તત્વો બંનેનું પોતાની સપાટી ઉપર મતલબ કે કલિલમય કણની સપાટી ઉપર અધિશોષણ કરશે અને એ પ્રમાણે એ જે પોષક તત્વો છે એ વનસ્પતિને મળશે અને તમને ખોરાક પ્રાપ્ત થાય છે, મતલબ કે પાક આપણે પાકનું ઉત્પાદન આપણે કરી શકીએ છીએ। હવે જો વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જોઈએ કે લોહી, વિદ્યાર્થી મિત્રો લોહીમાં આલ્બ્યુમિનોલોઇડ નામનો પદાર્થ જે રહેલો છે એ કલિલમય દ્રાવણ થાય છે। વિદ્યાર્થી મિત્રો અહીં જો કે લોહીમાં આલ્બ્યુમિનોઇડ નામનો પદાર્થ છે જે કલિલમય દ્રાવણ છે। વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો જ્યારે તમે આપણે શેવિંગ કરવા જઈએ છીએ તો ભૂલથી જ્યારે બ્લેડ લાગી જાય દાઢી ઉપર બ્લેડ લાગી જાય ત્યારે ત્યાંથી એમાંથી લોહી નીકળતું હોય છે, ત્યારે એની પર આપણે ફટકડી અથવા તો ફેક ક્લોરાઇડ આપણે ઘસીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો એ શું છે એક પ્રકારની સ્કંદનની પ્રક્રિયા જ છે વિદ્યાર્થી મિત્રો,
એમાં થાયલી શું કે ફટકડી અને જે ફેરિક ક્લોરાઇડ છે એ લોહીના સ્ત્રાવને અટકાવે છે જે એક સ્કંદનની જ પ્રક્રિયા છે। તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે લોહીનું સ્ત્રાવનું અટકવું એ કઈ પ્રક્રિયા છે, એક પ્રકારની સ્કંદનની જ પ્રક્રિયા છે અને એ જે છે કલિનમય દ્રાવણને આધારિત એને આપણે વર્ગીકૃત કરી શકીએ છીએ, એ એના સ્વભાવ પર જ આધાર રાખે છે। વિદ્યાર્થી મિત્રો તો યાદ રાખજો કે ફટકડી અને ફેરિક ક્લોરાઇડ લોહીના સ્ત્રાવને અટકાવે છે, આ એક કઈ પ્રક્રિયા છે, એક સ્કંદનની પ્રક્રિયા છે, આ બાબત યાદ રાખજો। આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો પાંચમો આપણે લઈ લઈએ મુખ ત્રિકોણ। વિદ્યાર્થી મિત્રો મુખ ત્રિકોણની આપણે વાત જેને આપણે ડેલ્ટા કહીએ છીએ, જ્યારે વિદ્યાર્થી મિત્રો અહીં શું થાય છે કે જ્યાં દરિયાનું પાણી અને નદીનું પાણી જ્યાં મળે છે ભેગા થાય છે ત્યાં ડેલ્ટાની રચના થાય, ત્યાં મુખ ત્રિકોણની રચના થાય છે। આ જે ઘટના છે એક પ્રકારની સ્કંદનની પ્રક્રિયા છે। કઈ રીતે વિદ્યાર્થી મિત્રો કે જે નદીની અંદર માટીના કણો છે એક પ્રકારના કલિનમય કણો છે એવું આપણે કહી શકીએ છીએ, એક પ્રકારનું કલિનમય દ્રાવણ છે એવું આપણે કહી શકીએ છીએ। જ્યારે દરિયામાં વિવિધ પ્રકારના ક્ષાર હોય છે એટલે જે દરિયામાં ઘણા બધા વિદ્યુત વિભાજય હાજર હોય છે, મતલબ એમ થયું કે જે નદી છે એની અંદર જે માટીના કણો રહેલા છે, મતલબ નદી અને માટીના કણો એક પ્રકારનું કલિનમય દ્રાવણ છે એવું કહી શકીશું, અને જે દરિયામાં વિવિધ પ્રકારના જે ક્ષાર રહેલા છે એક પ્રકારના વિદ્યુત વિભાજક તરીકે કામ કરશે। જ્યારે આ બંને ભેગા થશે ત્યારે શું થાય છે વિદ્યાર્થી મિત્રો, મુખ ત્રિકોણની રચના થાય છે। કેમ મુખ ત્રિકોણની રચના થાય છે? કારણ કે જે નદીના પાણીમાં શું થાય છે કે દરિયાનું પાણી મિશ્ર થાય છે, જેના કારણે શું થશે કે સ્કંદનની ઘટના થશે, અને સ્કંદનની ઘટનાને કારણે એમાં શું થાય છે, મુખ ત્રિકોણની રચના થાય છે। કઈ રીતે મુખ ત્રિકોણની ઘટના થશે? કે જ્યારે કઈ દરિયાનું પાણી આ તરફથી આવે છે વિદ્યાર્થી મિત્રો, અને નદીનું પાણી આ તરફથી આ તરફ આવે છે, જ્યારે અથડાય છે ત્યારે એ જ જગ્યાએ મુખ ત્રિકોણની રચના થાય છે। કારણ શું છે? સ્કંદન। વિદ્યાર્થી મિત્રો અહીં લખી શકીએ છીએ આપણે કે નદીમાં માટીના કણો જે એક પ્રકારના કલિમય દ્રાવણ છે, નદીમાં માટીના કણો એ શું છે, એક પ્રકારનું કલિમય દ્રાવણ છે, દરિયાનું પાણી માં મતલબ દરિયાના પાણીમાં ઘણા બધા વિદ્યુત વિભાજય હાજર હોય છે, એટલે કે જ્યાં દરિયાનું પાણી અને નદીનું પાણી ભેગા થશે ત્યાં સ્કંદનની ઘટના થઈ મુખ ત્રિકોણ રચાય છે। તમને ખબર છે આપણે શીખેલા છીએ કે કલિમય દ્રાવણની અંદર જો આપણે વિદ્યુત વિભાજય એડ કરીએ ઉમેરીએ તેનું સ્કંદન થાય છે, તો સેમ ઘટના અહીં જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો અહીં સ્કંદનનું દ્રાવણ કયું છે? નદીનું પાણી એ સ્કંદનનું કલિમય દ્રાવણ છે, અહીં વિદ્યુત વિભાજય તરીકે કોણ કામ કરશે? દરિયાનું પાણી,
मतलब ज्यां बने भेगा थशे त्यां मुख त्रिकोण रचाशे। तो आ प्रमाणे तमे याद राखी शको छो। आ जे प्रश्न छे ए प्रश्न पूछायो छे कई घटना अहीं स्कंदनની ઘટના થાય છે વિદ્યાર્થી મિત્રો। मुख त्रिकोण की रचना थाय छे ए कई घटना छे विद्यार्थी मित्रों? स्कंदन की घटना छे। आ खास याद रखजो। हवे आपणे आगळ जईए। કલિલના અનુપ્રયોગો તરફ જઈએ। કલિલના અનુ પ્રયોગો મતલબ કે કલિલનો જે ઉપયોગ છે, કલિલનો જે કોન્સેપ્ટ છે એ ક્યાં ક્યાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ એ એમ કહેવા માંગે છે। તો અહીં તમે જો પહેલું છે ધુમાડાનું વિદ્યુતીય અવક્ષેપણ। વિદ્યુતીય અવક્ષેપણ વિદ્યાર્થી મિત્રો, જે ધુમાડો છે એક પ્રકારનું કલિલમય નો પ્રકાર છે, મતલબ કલિલનો એ કલિલનું ગુણધર્મ ધરાવે છે એવું આપણે કહી શકીએ છીએ। ધુમાડની અંદર આ કાર્બન, આર્સેનિક, સલ્ફાઇડ આ બધા કણો હોય છે, મતલબ જે ધુમાડો જે છે એક પ્રકારનો કલિલમય પ્રકૃતિ ધરાવે છે એવું આપણે કહી શકીએ છીએ। તો આપણે લખી શકીએ છીએ કે જે ધુમાડો એ કાર્બન આર્સેનિયસ સંયોજનો ધરાવતો કલિલ નો એક પ્રકાર છે। વિદ્યાર્થી મિત્રો, ધુમાડો જે છે એક પ્રકારનું કલિલ જ છે, એની અંદર કાર્બન અને આર્સેનિક સંયોજનોના કણો હાજર હોય છે। હવે કોઈ ફેક્ટરીમાં શું હોય છે વિદ્યાર્થી મિત્રો, કઈ પ્રોસેસ થતી હોય તો અંદરથી ધુમાડો નીકળતો હોય છે। હવે આપણે ખબર છે કે જે ધુમાડો જે છે એ કલિલમય પ્રકૃતિ ધરાવે છે। તો વિદ્યાર્થી મિત્રો થાય શું કે આવી રીતે અહીં આપણે કોઈ પ્રોસેસ ચાલે છે, દાખલા તરીકે અહીં આપણે કોઈ પ્રોસેસ ચાલે છે બરોબર, અહીં આપણે આ ચીમની ગોઠવેલી છે વિદ્યાર્થી મિત્રો, અહીંથી ધુમાડો બહાર નીકળવાનો છે વિદ્યાર્થી મિત્રો, આ ચીમનીમાંથી ધુમાડો નીકળશે। આપણે શું કરીશું, આપણને ખબર છે કે જે ધુમાડો છે એ કલિલમય પ્રકૃતિ ધરાવે છે, તો ધુમાડો ચીમનીની બહાર નીકળે એ પહેલા આપણે એક ચેમ્બર મૂકી દઈશું અહીં, અહીં આપણે એક ચેમ્બર મૂકી દઈશું। આ જે ચેમ્બર છે વિરુદ્ધ વિજભાર ધરાવતી પ્લેટો ધરાવતી હશે, એનો મતલબ એમ થયો કે જો કલ ધુમાડને બહાર નીકળવું હોય એ પહેલા આ પ્લેટોમાંથી પસાર થશે, અને એ જે પ્લેટો છે એ વિરુદ્ધ વિભાજ ધરાવતી પ્લેટો છે। મતલબ શું થયું કે જે અહીં ધુમાડો જે ધુમાડો છે એ કલિલમય પ્રકૃતિ ધરાવે, અહીંથી જે ધુમાડો આ જે છે આ ચેમ્બરમાંથી પસાર થશે, અને આ જે ચેમ્બર છે એ વિરુદ્ધ વિભાજ ધરાવતી પ્લેટો ધરાવે છે। મતલબ એમ થયું કે જે કલિલમય કણો છે એ આ પ્લેટોમાંથી જ્યારે પસાર થશે અને આ જે પ્લેટ છે એ વિરુદ્ધ વિભાજ ધરાવે છે, મતલબ અહીં ચેમ્બરમાં શું થશે વિદ્યાર્થી મિત્રો કે આ ધુમાડાનું અવક્ષેપણ થઈ જશે। તો આ જે ધુમાડાનું અવક્ષેપણ થાય છે એને આપણે વિદ્યાર્થી મિત્રો ક્વોટ્રેલ અવક્ષેપક કહીએ છીએ। વિદ્યાર્થી મિત્રો આ જે ઘટના છે આપણે ક્વોટ્રેલ અવક્ષેપક કહીએ છીએ, અહીં જે ધુમાડો છે એ જમા થઈ જશે
અહીં ધુમાળાનું અવક્ષેપણ થઈ જાય, ધીમે ધીમે આ ધુમાળો ઠરી નીચે આવી જશે, ચીમનીના નીચેના ભાગમાં આવી જશે। તો આ જે ઘટના છે એને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો, કોટરેલ અવક્ષેપક કહીએ છીએ। સમજીએ, ચીમનીમાંથી ધુમાળો પસાર કરતા પહેલા તેને વિરુદ્ધ વીજભાર ધરાવતી પ્લેટોના ચેમ્બરમાંથી પસાર કરવામાં આવે છે। અહીં ધુમાડાનું અવક્ષેપણ થાય છે જેને કોટરેલ અવક્ષેપક કહે છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં માત્ર એમ કહેવા માંગે છે કે જે ધુમાડો છે એ કલિમય પ્રકૃતિ ધરાવે છે, ધુમાડો જ્યારે ચીમનીમાંથી બહાર નીકળે એ પહેલા એને વિરુદ્ધ વિભાગ ધરાવતી પ્લેટોના ચેમ્બરમાંથી પસાર કરવામાં આવે છે, ત્યાં એનું ધુમાડો શું થશે, અવક્ષેપણ થઈ જશે। ધુમાડોનો અવક્ષેપણ થવાની ઘટનાને આપણે શું કહીએ છીએ, કોટરેલ અવક્ષેપક કહીએ છીએ। અને વિદ્યાર્થી મિત્રો, ખાસ આ જે પ્લેટો છે એ વિદ્યુતની હાજરીમાં થશે, એટલે આપણે લખ્યું છે ધુમાડાનું વિદ્યુતીય અવક્ષેપણ, વિદ્યુતની હાજરીમાં જે પ્લેટો છે એ વિદ્યુત ધ્રુવ ધરાવે છે, વિદ્યુત પ્રવાહ પસાર કરતા શું થાય છે, વિદ્યુતીય વિઘટન થાય છે। ધુમાડાનું વિદ્યુતીય મતલબ ધુમાડાનું વિદ્યુતીય અવક્ષેપણ થશે, આ જ ઘટનાને આપણે શું કહીએ છીએ, કોટરેલ કહીએ છીએ। આ ઘટના કેમ થાય છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે અહીં જે ધુમાડો છે એ કલિલમય પ્રકૃતિ ધરાવે છે, એના કારણે અહીં જે ધુમાડો છે એનું વિદ્યુતીય અવક્ષેપણ થાય છે। તો અહીં આપણે કલિલમય જે કોન્સેપ્ટ છે, કલિલનો જે કોન્સેપ્ટ છે અહીં આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ। તો આ પ્રમાણે તમે એને યાદ રાખી શકો છો। આગળ આપણે જઈએ પીવાના પાણીનું શુદ્ધિકરણ, તમે જોઈ શકે જે પીવાના પાણીમાં હોય, મતલબ તમે જોયું કે પીવાની પાણીની અંદર નિર્લંબિત અશુદ્ધિઓ હોય છે, નિર્લંબિત અશુદ્ધિઓ મતલબ કે પીવાની પાણીની અંદર તરતી અશુદ્ધિઓ, એને આપણે કહીએ છીએ નિર્લંબિત અશુદ્ધિઓ। હવે એની અંદર તમે જયારે એલમ મતલબ કે ફટાફટ તમે એડ કરશો તો એ જે નિર્લંબિત કણો છે એનું અવક્ષેપણ થઈ જશે, અને અવક્ષેપણ થતા એ નીચે બેસી જશે, આમ તમે પાણીનું શુદ્ધિકરણ કરી શકો છો। હું એમ કહેવા માંગુ છું વિદ્યાર્થી મિત્રો, કે આપણું પાણી છે આપણું પાણી છે, પાણીની અંદર નિલંબિત અશુદ્ધિઓ મતલબ કે અહીં તરતી અશુદ્ધિઓ હોય છે, આવી જ્યારે એની અંદર તમે ફટકડી ઉમેરશો તો વિદ્યાર્થી મિત્રો આ જે ફટકડી એની અંદર ઉમેરશો તો એ ફટાફટ શું કરશે કે આ જે નિલંબિત અશુદ્ધિ છે, નિલંબિત અશુદ્ધિ મતલબ કે પાણીની અંદર તરતી અશુદ્ધિઓ, વિદ્યાર્થી મિત્રો નિલંબિત અને નિલંબનમાં ફેર છે, નિલંબન મતલબ એ સસ્પેન્શન ભેગાથી નીચે બેસી ગયો, નિલંબિત મતલબ અહીં જે તરતી અશુદ્ધિઓ, જ્યારે તમે ફટાફટ અંદર નાખશો તો ફટાફટ શું કરશે કે આ જે નિલંબિત અશુદ્ધિઓ છે એનું અવક્ષેપણ કરી દેશે, અને અવક્ષેપ એ શું થશે, નીચે બેસી જશે, મતલબ જે અશુદ્ધિઓ હતી એ નીચે બેસી જશે। તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પણ જેડબલ માં પ્રશ્ન પૂછાયેલો છે કે પાણીના શુદ્ધિકરણમાં એલમ નું શું રોલ છે, શું ભાગ ભજવે છે એલમ, અહીં ફટાફટ આપણે એલમ પણ કહીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો અહીં
ફટકડી જે છે એ શું કરે છે જે નિર્લંબિત અશુદ્ધિ છે એનું શું કરે છે અવક્ષેપણ કરે છે વિદ્યાર્થી તો ખાસ યાદ રાખજો ઓકે અવક્ષેપણ થવાને કારણે એ જે કણો છે અશુદ્ધિ છે એ નીચે બેસી જશે તો પાણીમાં નિલંબિત નિલંબિત અશુદ્ધિઓ હોય છે તેમાં ફટકડી નાખતા આ અશુદ્ધિઓનું અવક્ષેપણ થતા તે નીચે બેસી જાય છે આ રીતે આપણે પાણીનું શુદ્ધિકરણ કરી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો ખાસ રાખજો અહીં એલમ શું ભાગ ભજવે છે પાણીના શુદ્ધિકરણમાં એલમ શું ભાગ ભજવે છે એ જે નિર્લંબિત અશુદ્ધિઓ છે એનું અવક્ષેપણ કરશે આ પ્રશ્ન પૂછાયો છે આ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જઈએ અહીં આપણે જોઈએ ઔષધિઓમાં હવે વિદ્યાર્થી મિત્રો આપણે સમજીશું કે ઔષધિઓમાં કલરિંગ કઈ રીતે ભાગ ભજવે છે એનું આપણે જોઈ લઈએ અહીં આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો કે મોટા ભાગની ઔષધિઓ કલિલમય પ્રકૃતિ ધરાવે છે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જોઈએ આ પ્રકારની કયા પ્રકારની ઔષધિ છે એનું આપણે ઉદાહરણ લઈએ એક ઉદાહરણ લઈએ કે આર્ગીરોલ વિદ્યાર્થી મિત્રો આર્ગીરોલ શું છે એક પ્રકારનો સિલ્વર સોલ્ટ છે જે આંખમાં મલમ તરીકે ઉપયોગી છે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો આ આર્ગીરોલ એક પ્રકારની આપણે ઔષધ ગણી શકીએ છીએ એ શું છે આર્ગીરોલ શું છે એક પ્રકારનો સિલ્વરનો સોલ્ટ છે આ એક પ્રકારની ઔષધ છે અહીં જો શબ્દ શું આવે છે એક પ્રકારનો સિલ્વરનો સોલ્ટ સોલ્ટ તમે ક્યાં ભણ્યા હતા કલિલમાં તમે ભણ્યા છે મતલબ એમ થયું કે આ જે આર્ગીરોલ છે એક પ્રકારનું કલિલમય પ્રકૃતિ ધરાવે છે એવું આપણે કહી શકીએ છીએ જે આંખમાં મલમ તરીકેનો ઉપયોગી છે એનો આંખમાં મલમ તરીકેનો ઉપયોગ થાય છે એવું આપણે કહી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો બીજું આપણે વાત કરીએ કે કલિલમય એન્ટીમની કલિલમય એન્ટી એ કાલાજાર જે રોગ છે કાલાજારની સારવારમાં વિદ્યાર્થી અહીં આવે છે કલિલમય એન્ટીમની એનો જે ઉપયોગ છે એક કાલાજાર એક પ્રકારનો રોગ છે એની સારવારમાં થાય છે તમારા મનમાં પ્રશ્ન થાય કે આ કાલાજાર કયા પ્રકારનો રોગ છે સોરી કાલા જે કાલાજાર છે એક પ્રકારનો રોગ છે કયા પ્રકારનો રોગ છે વિદ્યાર્થી મિત્રો આ એક પેરાસાઇટથી થતો રોગ છે જેમાં આપણને તાવ આવે છે
ओके विद्यार्थी मित्रों, तो आ कालाजार छे एक प्रकारनो रोग छे जे पेरासाइट थी थाय छे, मतलब परजीवी आपणे जे परजीवी કહી છે એનથી આ રોગ થતો હોય છે। એની સારવાર માટે આપણે શું ઉપયોગ કરીએ છીએ? કલિલમય એન્ટીમયનો આપણે ઉપયોગ કરીએ છીએ। એ જ પ્રમાણે આપણે બીજી વાત કરીએ કલિલમય ગોલ્ડ અંતઃસ્નાયુ, જે કલિલમય ગોલ્ડ છે એનો ઉપયોગ અંતઃસ્નાયુ ઇન્જેક્શન માં વપરાય છે। વિદ્યાર્થી મિત્રો, જે અંતઃસ્નાયુ ઇન્જેક્શન માં પણ અહીં શું થાય છે કે જે કલિલમય ગોલ્ડ છે એનો ઉપયોગ આપણે કરી શકીએ। એ પ્રમાણે મિલ્ક ઓફ મેગ્નેશિયમ છે, અહીં જે મિલ્ક ઓફ મેગ્નેશિયમ છે એ એસિડિટી અથવા આપણે કહીએ કે જે હોજરી હોય હોજરીની ગડબડી જે આપણી હોજરીમાં જે અમુક ગડબડી થતી હોય છે એસિડિટી થતી હોય છે તો એમાં જે મિલ્ક ઓફ મેગ્નેશિયમ છે એનો ઉપયોગ થાય છે। તો વિદ્યાર્થી, આપણે જે પણ આપણે દવાઓનો આપણે અભ્યાસ કર્યો છે કે આર્ગિરોલ એક પ્રકારનો સોલ્ટ છે, મતલબ એ કલિલમય છે, કલિલમય એન્ટીમયનો ઉપયોગ શુંમાં થાય છે, કાલાજાર મરોગ થાય છે, એક પ્રકારનો રોગ છે જેમાં તાવ આવતો છે અને આ રોગ પેરાસાઇટથી થાય છે, કલિલમય ગોલ્ડ અંતઃસ્નાયુ ઇન્જેક્શનમાં વપરાય છે, મિલ્ક ઓફ મેગ્નેશિયમ એ એસિડિટીની સારવારમાં વપરાય છે, મતલબ કે હોજરીમાં કોઈ ગડબડ થઈ હોય એમાં પણ શું થાય છે કે મિલ્ક ઓફ મેગ્નેશિયમ વપરાય છે। મિલ્ક ઓફ મેગ્નેશિયમ પણ આ એક પ્રકારનું શું છે, કલિલમય નો પ્રકાશ, મતલબ કલિલ નો પ્રકાશ અથવા કલિલમય પ્રકૃતિ ધરાવે છે એવું આપણે કહી શકીએ છીએ। વિદ્યાર્થી મિત્રો, ઔષધની વધુ અસરકારકનું કારણ એ કલિલમયની કણની વિશાળ સપાટીને કારણે હોય છે। આ જે ઔષધો છે એ આપણા શરીરમાં જઈને અસર કરે છે એનું કારણ શું છે કે કલિલમય પ્રકૃતિ ધરાવતા હોવાને કારણે, વિશાળ સપાટી ધરાવે છે, વિશાળ સપાટી ધરાવતા હોવાને કારણે એનું સહેલાઈથી પરિપાચન થઈ શકે છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં લખું છું, આપણે અહીં લખી શકીએ છીએ ઔષધોની અસર તેના કલિલમય પ્રકૃતિ, મતલબ આ જે કલિલમય કણ છે, કલિલમય કણની વિશાળ સપાટીના કારણે હોય છે, જેથી તેનું પરિપાચન સરળ થાય છે। વિદ્યાર્થી મિત્રો, આ પણ તમે લખી શકો છો, ઔષધોની અસર તેના કલિલમય કણની વિશાળ સપાટીના કારણે હોય છે જેથી તેનું પરિપાચન સરળ થાય છે। વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દો લખી શકો છો। તો તમને કદાચ પ્રશ્ન પૂછે કે
ઔષધની અંદર કલિલની શું ઉપયોગીતા, કલિલની શું અગત્યતા છે, તો આ પ્રમાણે તમે ઉદાહરણ આપી અને તમે સમજાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. આ ખાસ આર્બિઓલનો શું રોલ છે, કલિલમાં ગોલ્ડ શેમાં ઉપયોગ થાય છે એ તમે સમજાવી શકો છો. આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કલિલમય અથવા જે કલિલના જે અનુપ્રયોગ છે એની અંદર આપણે ચર્મ શોધન આપણે વાત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ કે જે પ્રાણીઓના ચર્મ સ્વાભાવિક કલિલમય છે, જેમાં જે ચર્મ છે એ ધન વિજભાયિત ધરાવે છે. મતલબ કે જે ચામડીઓના જે પ્રાણીઓ હોય, જે પ્રાણીઓ હોય એના જે ચામડી હોય છે એ જે છે કલિલમય સ્વભાવ ધરાવે છે, અને એમાં જે ચર્મ છે, ચામડી છે એ ધન વિજભાયિત હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રાણીઓની જે ચામડી છે એને આપણે ટેનિનમાં ડુબાડવામાં આવે છે ત્યારે સ્કંદન થાય છે અને ચામડું કઠણ બને છે. આ પદ્ધતિને ચર્મ શોધન કહે છે. વિદ્યાર્થી મિત્રો, જે પ્રાણીઓની ચામડી હોય છે એ એક પ્રકારના કલિલમય સ્વભાવ ધરાવે છે, એને આપણે ટેનિનમાં ડૂબેડશું તો શું થશે, સ્કંદનની ઘટના થશે. સ્કંદનની ઘટના થઈ અને જે ચામડું છે એ કઠણ બને છે. આ જે ઘટના છે એને જ આપણે ચર્મ શોધન કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થાય કે આ ટેનિન શું છે. વિદ્યાર્થી મિત્રો, જે ટેનિન છે એ ટેનિન એક પ્રકારનો જૈવિક અણુ છે, જે પોલીહાઇડ્રોક્સી ફિનોલિક પદાર્થ છે. ટેનિન એ પોલીહાઇડ્રોક્સી ફિનોલિક પદાર્થ છે, કાર્બનિક પદાર્થ છે એવું આપણે કહી શકીએ છીએ. વિદ્યાર્થી એની અંદર આપણે જ્યારે ચામડીને આપણે ડુબાડીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો એ જે ટેનિન છે એ શું કરશે, જે ચામડીમાં પ્રોટીન રહેલા છે એનું વિકૃતિકરણ કરશે અને એને કઠણ બનાવશે. મતલબ જ્યારે પ્રોટીનનું વિકૃતિકરણ થાય ત્યારે એ કઠણ બને છે વિદ્યાર્થી મિત્રો. તો એના કારણે આ જે ચામડું હશે એ પણ શું બનશે, કઠણ બનશે. અથવા હું એમ કહું કે જે જ્યારે ટેનિનને આપણે ટેનિનની અંદર જ્યારે આપણે પ્રાણીઓની ચામડી ડુબાડીએ ત્યારે ટેનિન શું કરશે, જે ચામડીમાં રહેલા પ્રોટીન છે એનું અવક્ષેપણ કરશે. એનું શું કરશે વિદ્યાર્થી મિત્રો, અવક્ષેપણ કરે છે. અને અવક્ષેપણની ઘટના કઈ છે, સ્કંદનની ઘટના છે. આના કારણે આપણે શું લખ્યું છે, સ્કંદન લખેલું છે. અને હાલ ટેનિનના બદલે આપણે ક્રોમિયમ ક્ષારનો પણ વાપરી શકીએ. બીજું છે, મતલબ પાંચમું છે કે સાબુ અને પ્રક્ષાલકની સ્વચ્છીકરણની પ્રક્રિયામાં આપણે શીખેલા છે, આગળ આપણે શીખેલા છે કે મિસેલની રચના એ બધું જે છે એ કલિલમય કણની પ્રકૃતિને આધારે થાય છે. જો કલિલમય કણ ન હોત તો આપણે સમજી શકીએ કે સાબુ અને પ્રક્ષાલકની સ્વચ્છીકરણની પ્રક્રિયા પણ કદાચ ન થઈ હોત એવું આપણે વિચારી શકીએ. ત્યાર પછી ફોટોગ્રાફિક પ્લેટ. વિદ્યાર્થી મિત્રો, જે ફોટોગ્રાફિક પ્લેટ છે અથવા તો સેલ્યુલોઝયુક્ત જે પ્લેટ છે એની ઉપર જિલેટીનમાં પ્રકાશ સંવેદનશીલ સિલ્વર બ્રોમાઇડનું પાયસનું આવરણ ચડાવ્યું હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં શું કહેવા માંગે છે કે ફોટોગ્રાફિક પ્લેટ અથવા સેલ્યુલોઝયુક્ત પ્લેટ પર જિલેટીનમાં પ્રકાશ સંવેદનશીલ સિલ્વર બ્રોમાઇડના પાયસનું આવરણ હોય છે. વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે આ ફોટોગ્રાફિક પ્લેટ છે, એની ઉપર આપણે જિલેટીન માં પ્રકાશ સંવેદનશીલ સિલ્વર બ્રોમાઇડ નું મતલબ એ બને ભેગું હશે તો એ પાયસ બનશે. એટલે કે જે ફોટોગ્રાફિક પ્લેટ ઉપર એની ઉપર પાયસ નું આવરણ આપણે ચડાવીએ છીએ. તમારા મનમાં પ્રશ્ન થાય કે અહીં પ્રકાશ સંવેદનશીલ સિલ્વર બ્રોમાઇડ નું કામ શું. વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંવેદનશીલ બ્રોમાઇડ નું કામ એ છે, અથવા આપણે એમ શા માટે આપણે યુઝ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જે ફોટોગ્રાફીમાં જે નેગેટિવ બને છે એની જે ઇમેજ છે એ સારી બને એના કારણે આપણે શું યુઝ કરીએ છીએ,
પ્રકાશ સંવેદનશીલ સિલ્વર બ્રોમાઇડનો આપણે ઉપયોગ કરીએ છીએ, જે આપણે જે ઇમેજ બનશે એ જે ઇમેજ સારી બને એના કારણે આપણે અહીં પ્રકાશ સંવેદનશીલ સિલ્વર બ્રોમાઇડનો ઉપયોગ કરીએ છીએ. વિદ્યાર્થીઓ ખાસ યાદ રાખજો, અહીં પાયસ, અહીં જે કલિંગનો પ્રકાર જે બને છે એ શું છે? પાયસ નું છે. આ ખાસ યાદ રાખજો, આમાંથી એમસીક્યુ આવી શકે. રબર ઉદ્યોગ, વિદ્યાર્થીઓ શીર રબરના કણનું કલિલમય દ્રાવણ છે. જે શીર છે લેટેક્સ એ રબરના કણનું કલિલમય દ્રાવણ છે. તમારા મનમાં પ્રશ્ન થાય કે શીર અથવા લેટેક્સ શું છે? અમુક વનસ્પતિમાંથી સફેદ દુગ્ધ પ્રવાહી નીકળતું હોય છે, એ જે સફેદ દુગ્ધ પ્રવાહી નીકળે છે એને જ આપણે શીર અથવા લેટેક્સ કહીએ છીએ. એ શું છે? રબરના કણનું કલિલમય દ્રાવણ છે. વિદ્યાર્થી મિત્રો, જે ઋણ વિસ્પાયિત હોય છે, આમ રબરને શીરના સ્કંદનથી મેળવવામાં આવે છે. અહીં જે ઘટના જોવા મળે છે, મતલબ આપણે જે રબર બનાવીએ છીએ, રબર આપણે શીરમાંથી જે રબર બનાવીએ છીએ, લેટેક્સ માંથી આપણે જે રબર બનાવીએ છીએ, એ કઈ ઘટના છે? સ્કંદનની ઘટના છે. આ ખાસ યાદ. ત્યારે આપણે જોઈએ કે રંગ, શાહી, સંશ્લેષિત પ્લાસ્ટિક, રબર, ગ્રેફાઇટ, ઉંજણ, સિમેન્ટ આ બધા જ કલિલમય દ્રાવણના ઉદાહરણો છે. ત્યાર પછી આપણે ઇમ્પોર્ટન્ટ આપણે જોઈએ ગોલ્ડ નંબર. હવે વિદ્યાર્થી મિત્રો, ગોલ્ડ નંબર શું છે? આ ખાસ ધ્યાન આપજો. 10 ml ગોલ્ડના સોલમાં 1 ml NaCl જેની સાંદ્રતા 10% છે ઉમેરતા સોલનું સ્કંદનને અટકાવવા જરૂરી દ્રવ અનુરાગી સોલના મિલીગ્રામ નંબરને ગોલ્ડ નંબર કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સમજી એક શું કહેવા માંગે છે? દાખલા તરીકે આપણે આ એક પાત્ર લીધું, એ પાત્રની અંદર આપણે 10 ml ગોલ્ડનું સોલ લીધું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ગોલ્ડનું સોલ આપણે લઈએ છીએ 10 ml, એ સ્વભાવ કેવો છે? દ્રવ વિરાગી છે. ફરીથી કહું છું વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે 10 ml ગોલ્ડનું સોલ લઈએ છીએ એ સ્વભાવ કેવો છે? દ્રવ વિરાગી છે. મતલબ એક પાત્રની અંદર આપણે 10 ml ગોલ્ડનું સોલ લઈએ છીએ, એની અંદર આપણે 1 ml 10% NaCl નાખીએ છીએ. આની અંદર આપણે NaCl નાખીએ. આ NaCl શું છે? વિદ્યુત વિભાજ્ય છે. તમને ખબર છે કોઈ સોલની અંદર તમે વિદ્યુત વિભાજ્ય ઉમેરો તેનું સ્કંદન થાય છે, તમને ખબર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 1 ml 10% NaCl ઉમેરતા આ સોલનું સ્કંદન થશે. હવે આ સોલમાં જે સ્કંદનની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ છે, પણ એ સ્કંદનની પ્રક્રિયાને અટકાવવા માટે હવે આપણે એની અંદર દ્રવ અનુરાગી સોલનો જથ્થો આપણે ઉમેરીએ છીએ. દ્રવ અનુરાગી સોલ શું કરશે? આ જે સોલ છે એનું સ્કંદન થવા દેશે નહીં, મતલબ સ્કંદન સામે રક્ષણ આપશે. વિદ્યાર્થી મિત્રો, દ્રવ અનુરાગી સોલનો આપણે જથ્થો હવે આપણે એડ કરીશું. જે દ્રવ અનુરાગી સોલનો આપણે જે જથ્થો આપણે એડ કરીએ છીએ એ શું હશે? એ જે જથ્થો આપણે એડ કરીએ છીએ એ મિલીગ્રામમાં હશે. એનો જે નંબર છે એને આપણે શું કહીએ છીએ? ગોલ્ડ નંબર કહીએ છીએ. અને એ શું કરશે કે આ જે સોલનું જે સ્કંદન થતું હતું, સ્કંદન કેમ થતું હતું? તમે અહીં વિદ્યુત વિભાજ્ય ઉમેરતા હતા એના માટે સ્કંદન થતું હતું. એ સ્કંદનને અટકાવવા માટે આપણે દ્રવ અનુરાગી સોલનો જથ્થો આપણે ઉમેરીએ છીએ મિલીગ્રામમાં. એ નંબરને આપણે શું કહીએ છીએ? ગોલ્ડ નંબર કહીએ છીએ. દાખલા તરીકે આ જે 10 ml ગોલ્ડનું સોલ છે એનું સ્કંદનને અટકાવવા માટે અહીં દ્રવ અનુરાગી સોલ હું 2 mg એડ કરું છું. વિદ્યાર્થી મિત્રો, 2 mg હું એડ કરું છું. જો 2 mg હું દ્રવ અનુરાગી સોલ એડ કરીશ તો આનું સ્કંદન થતું અટકી જશે. એને જ, મતલબ આ જે 2 mg આપણે એડ કર્યા આનો જે નંબર છે એને જ આપણે શું કહીએ છીએ? ગોલ્ડ નંબર. ઇન શોર્ટ આપણે એમ કહીએ કે દ્રવ અનુરાગીનો જે રક્ષણાત્મક પાવર છે, હવે રક્ષણાત્મક પાવર એટલે શું? કે દ્રવ અનુરાગી સોલ આ જે દ્રવ વિરાગી સોલને રક્ષણ આપે છે. કોઈ સામે? સ્કંદનની સામે.
માટે અહીં આપણે કહીએ દ્રવ અનુરોધી સોલ એ રક્ષણાત્મક પાવર ધારે છે. દ્રવ અનુરોધી સોલ ના રક્ષણાત્મક પાવર ને આપણે સેના વડે દર્શાવીએ છીએ? ગોલ્ડ નંબર વડે દર્શાવીએ છીએ. આ ખાસ યાદ રાખજો, દ્રવ અનુરોધી જે સોલ છે એનો જે રક્ષણાત્મક પાવર છે એને આપણે દર્શાવવું હોય તો કોણ આપણે દર્શાવશો? ગોલ્ડ નંબર. આ પ્રશ્ન પૂછાયેલો છે નીટ ની અંદર કે દ્રવ અનુરાગી સોલ જે છે હોય એનો રક્ષણાત્મક પાવર તમે કયા શબ્દ વડે દર્શાવશો? તો એ જે શબ્દ છે શું છે? એ જે ટર્મ છે એ છે શું છે? ગોલ્ડ નંબર છે. અહીં તમે જે દ્રવ અનુરાગી સોલ નાખો છો 2 મિલીગ્રામ નાખ્યું એટલે આ જે 2 જે છે બગડો આ નંબર છે એને જ આપણે કહીએ છીએ ગોલ્ડ નંબર. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ. બીજી બાબત આપણે એ જોઈએ કે ગોલ્ડ નંબર કોઈ દ્રવ અનુરાગી સોલ છે એનો તમે ગોલ્ડ નંબર શોધવો, મતલબ ગોલ્ડ નંબર ભી 1 છે 5 છે કે 4 છે એવા ગોલ્ડ નંબર શોધવા હોય તો આ ફોર્મ્યુલા છે આ યાદ રાખજો કે ગોલ્ડ નંબર બરાબર દ્રવ અનુરાગી સોલ નો જથ્થો મિલીગ્રામમાં, જેટલો તમે દ્રવ અનુરાગી સોલ જે જથ્થો લો છો વિદ્યાર્થી મિત્રો દ્રવ અનુરાગી સોલ નો જે જથ્થો લો છો એ અહીં દ્રવ વિરાગી સોલ એમએમ માં અહીં દ્રવ જે આપણે આ દ્રવ અનુરાગી સોલ લીધો હતો વિદ્યાર્થી મિત્રો આ જે દ્રવ અનુરાગી સોલ લીધો હતો એની આપણે વાત કરીએ છીએ. હવે તમે 10 એમએમ પણ લઈ શકો, 10 એમએમ ની જગ્યાએ 20 એમએમ પણ લઈ શકો. તો અહીં દ્રવ અનુરાગી સોલ નો જે જથ્થો છે એમએમ માં મતલબ ગોલ્ડ સોલ અને એને ગુણ્યા 10. અહીં 10 કેમ આવે છે? કારણ કે હવે જે ગોલ્ડ નંબર છે એ આપણે 10 એમએમ ને ધ્યાનમાં રાખીને આપણે અહીં વિદ્યાર્થી મિત્રો અહીં 10 એમએલ આપણે લીધું હતું, અહીં આપણે 2 મિલીગ્રામ નાખ્યો તો મતલબ જે 2 છે એ આપણો ગોલ્ડ નંબર એ વખતે કહી શકીએ. તો અહીં આપણે 100 એમએલ લઈએ તો વિદ્યાર્થી આપણે 100 એમએલ લઈશું તેને ગુણ્યા 10 વડે ગુણ દેવાનું. તો આ પ્રમાણે તમે યાદ રાખી શકો. ઓકે, આ પ્રમાણે ગોલ્ડ નંબર ને તમે ધ્યાન રાખી શકો. બીજી બાબત ખાસ અહીં ધ્યાનમાં રાખવા જેવી છે જેમ ગોલ્ડ નંબર ઓછો તેમ તેનો રક્ષણાત્મક શક્તિ વધુ. દાખલા તરીકે હું દ્રવ અનુરાગી સોલ એ બી અને સી ના ગોલ્ડ નંબર અનુક્રમે દ્રવ અનુરાગી સોલ એ બી સી ના ગોલ્ડ નંબર અનુક્રમે 0.22 0.24 અને 2. તો વિદ્યાર્થી મિત્રો એ બી સી માંથી કોનું રક્ષણાત્મક પાવર વધુ હશે? રક્ષણાત્મક પાવર મતલબ રક્ષણાત્મક શક્તિ. મેં તમને કીધું કે જેમ ગોલ્ડ નંબર ઓછું એમ એની રક્ષણાત્મક શક્તિ વધારે. તો અહીં ઓછું કોણ છે ગોલ્ડ નંબર? એનું કેટલું છે? 0.22. મતલબ આન્સર શું આવશે? આવી રીતે તમે આ પ્રકારના પ્રશ્નો પૂછાયા છે. તો આ પ્રકારના પ્રશ્નોને તમે ધ્યાનમાં લેશો. વિદ્યાર્થી મિત્રો આજે આટલું જ આપણે રાખીએ છીએ. થેન્ક યુ વેરી મચ.